જય શ્રી કૃષ્ણ બધાને। આજે આપણે બનાવીશું ટોપરા પાક, જે આજે આઠમનો દિવસ છે અને ભગવાનને આજે રાતે 12 વાગે જન્મ થાય છે અને આપણે એને ભોગ ધરાવીશું। તો ટોપરા પાકની સામગ્રી જોઈ લઈએ। તો સૌ પ્રથમ પહેલાં આ છે ટોપરાનું છીણ છે, આ 25 ગ્રામ ખાંડ છે અને આ છે 1 ચમચી ઘી છે દેશી, અને આ છે દૂધ। જે ટોપરા પાક છે 1 વાટકીનો માપ લીધો છે એ પ્રમાણે જ આપણે दूध लेवानुं छे। अने आ छे कलर, फूड कलर छे, जे टोपरा पाकमां पीळो कलर आवे छे पण एक चपटी ज नाखवानुं छे अने एने मैं दूध साथे एकदम ओगाळी अने प्रवाही जेवुं करी दीधुं छे। अने आ छे जायफळ छे अने एलायची छे खांडेली। तो चालो आपणे टोपरा पाक बनावी दईए। अने जे आ कलर आवे छे तमे जोई शको छो, ए कलर तमे लई शको छो અને તમારે કલર ના નાખવો હોય તો બી ટોપરા પાક સરસ બને છે। તો ચાલો આપણે બનાવી દઈએ ટોપરા પાક। હવે આપણે ટોપરા પાકમાં સૌપ્રથમ પહેલાં આપણે આ 1 વાટકી દૂધ છે એ નાખવાનું છે। દૂધ એકદમ ફૂલ ફેટવાળું જ લેવાનું છે, જેથી કરીને એકદમ આપણો ટોપરા પાક સરસ બને છે, ચોસલાવાળો। દૂધ નાખ્યા પછી આપણે 2 મિનિટ એને હલાવવાનું છે આવી રીતે। થોડું દૂધ ગરમ થાય પછી આપણે જે ખાંડ લીધી છે, અડધાની પોણા ભાગની ખાંડ છે આપણી, એ નાખી દેવાની છે, 25 ગ્રામ જ। આમાં આપણે ચાસણીની ટોપરા પાકમાં જરૂર નહીં પડતી, અને દૂધ ને ખાંડ એકદમ આપણે થોડું આમ ગાળું થઈ જાય પછી જ આપણે ટોપરાનું છીણ નાખવાનું છે। અને એકદમ ઇઝી તરીકેથી હું ટોપરા પાક રીત બતાવીશ। આમાં ચાસણી બી કરવાની જરૂર નહીં પડતી આ ટોપરા પાકમાં, અને ઇઝીલી એકદમ સરસ ટોપરા પાક આપણો ચોસલા પડે એવો બની જાય છે। બે મિનિટ માટે આપણે એને હલાવતા રહેવાનું છે દૂધને। જો તમારા ઘરમાં મલાઈ પડી હોય તો તમે મલાઈ બી નાખી શકો છો। માવો ન હોય અને મલાઈ ઘરમાં જે ફ્રીજમાં ઠંડી પડેલી હોય છે અને મલાઈ નાખો તો બી સરસ એકદમ સોફ્ટ આપણો ટોપરા પાક થાય છે। હવે આપણી આ 2 મિનિટ થઈ ગઈ છે। હવે તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ઉભરો આવી ગયો છે દૂધનો, અને ખાંડ ને દૂધ એકદમ મિક્સ થઈ ગયું છે। અને સરસ આવો ઉભરો આવે પછી જ આપણે ફૂડ કલર નાખવાનો છે, એલાયચી નાખવાનું છે। બસ આવું સરસ થઈ જાય પછી આપણે જે આ દૂધમાં આપણે કલર મિક્સ કર્યો છે એ નાખી દેવાનો છે। અને આપણે એલાયચી ને જાયફળ ખાંડ્યું છે એ બી અત્યારે નાખી દેવાનું છે દૂધમાં જ। હવે આપણે આને બધાને મિક્સ કરવાનું છે। બે મિનિટ માટે આપણે એલાયચી ને ફૂડ કલર અને આને મિક્સ એકદમ થઈ જાય પછી આપણે જે ટોપરાનું છીણ છે એને નાખવાનું છે, અને ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે। હવે આપણે આ ટોપરાનું છીણ 1 વાટકી લીધું છે એ નાખી દેવાનું છે આમાં, અને સતત આપણે હલાવતા જ રહેવાનું છે। અને આ 1 ચમચી ઘી લીધું છે, દેશી ઘી છે, એ નાખી દેવાનું છે। હવે આ બધી વસ્તુને આપણે એકદમ હલાવતા રહેવાનું છે। હવે તમે જોઈ શકો છો આપણો ટોપરા પાક એકદમ સરસ થઈ ગયો છે।
એકદમ સરસ ચોસલા પડે એવો ચાસણી અને દૂધ ને ટોપરાનું છીણ બધું સરસ એકદમ મિક્સ થઈ ગયું છે અને એકદમ સરસ હવે આપણે થાળીમાં આ જે થાળી છે એને ઘીથી ગ્રીસ કરી દીધી છે અને હવે આપણે એમાં પાથરી દઈશું અને ઠંડુ પડે પછી આપણે ચોસલા કરવાના છે. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી એકદમ સરસ એમાંથી મોઇશ્ચરાઇઝ જે ચાસણી છે એ બી દૂધમાં સરસ થઈ ગઈ છે અને સરસ આપણો ટોપરા પાક થઈ ગયો છે. હવે આપણે આને ઠંડો કરવા માટે પ્લેટમાં કાઢી લઈશું. હવે મેં આ ટોપરા પાક થાળીમાં કાઢી લીધો છે ઠંડો થવા માટે. હવે આપણે આને સેટ કરવા મૂકીશું. બસ આવી રીતે આપણે થોડું ઠંડુ પડે પછી આપણે એને ચપ્પુથી આકાર આપવાનો છે. તમારે જેવો આકાર આપવો હોય એવો આપી શકો છો. આ તો ભગવાનની પ્રસાદી છે. બસ આને થોડું હજુ આપણે 15 થી 20 મિનિટ માટે ફ્રીજમાં નથી મૂકવાનું. બહાર મૂકશો તો બી સરસ ચોસલા પડી જાય છે. 10 થી 15 મિનિટ માટે આપણે એને સેટ થવા મૂકીશું, બહાર જ મૂકીશું અને પછી આપણે એના ચોસલા પાડી અને પછી રાતે જ્યારે ભગવાનનો જન્મ થશે ત્યારે આપણે આ પ્રસાદી ભોગ ધરાવવા માટે બનાવ્યો હતો અને આપણે હવે આવી રીતે પીસ પાડી દઈશું. આસાનીથી પીસ પડી જાય છે. સરસ ઠંડો થઈ ગયો છે. આપણે 20 મિનિટ માટે મેં બહાર જ મૂકી દીધો હતો. તો આ આપણો ટોપરા પાક સરસ પ્રસાદી તૈયાર થઈ ગઈ છે અને જે મેં તુલસી પત્ર મૂક્યું છે તો હવે આપણે ભગવાનને ભોગ ધરાવવા માટે આપણો પ્રસાદ તૈયાર છે. આજે આઠમનો દિવસ છે. બધાને હેપી જન્માષ્ટમી અને બધા ઘરે ભગવાનનો ભોગ આ મેં રેસીપી કાપી છે એ તમે બધા શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન બટન દબાવજો અને ઘરે બધા આ મેં ભોગ ભગવાનને ધરાવવા માટે બનાવ્યો છે એ બધા તમે ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ બધાને.